હેલો ગાઈસ, આજે આપણે પાછા ટ્યુટોરિયલ 6 માં આજે મળી રહ્યા છીએ. મેં તમને ટ્યુટોરિયલ 5 માં કીધેલું કે છે ને આજે હું તમને મલ્ટિફિકેશન નું હું તમને સોલ્યુશન એક્સરસાઇઝ લાવીશ. મલ્ટિફિકેશન નું એક્સરસાઇઝ તમને આપવા જઈ રહ્યો છું. ઠીક છે, તબ તક ચેનલ પર મારી પ્લેલિસ્ટ આજે એક્સરસાઇઝ કરી એક્સરસાઇઝ કરવાનું ભૂલતા નહીં. બુક માર્ક કરીને સેવ કરી લેજો અને વિડીયોને લાઈક કરવાનું બહુ ભૂલતા નહીં. ચલો કયું ટ્યુટોરિયલ છે? ટૂલ નંબર 6.c. ચલો તમને કેવું કહી શકો છો? મલ્ટિપલ કોમેન્ટ દબાઈ 1 સેકન્ડ. પ્રિન્ટ મલ્ટિપ્લિકેશન ટેબલ ઓફ column enter followed by the user in 50. હેલો ગાઈસ, આજે આ વિડીયોમાં તમને એક કરી દેવાનો છું ક્યુકુસ. એ ક્યુકુસ છે પ્રિન્ટ મલ્ટિફિકેશન ટેબલ ઓફ નંબર. તો તમારે પ્રિન્ટ કરવાનું છે મલ્ટિફિકેશન ટેબલ. ઠીક છે, કેવી રીતે કરશો એ તમને તમારે સોલ્વ કરવાનું છે. ક્યુકુસ તમને એક્સરસાઇઝ જે આપી છે ને તમારે સોલ્વ કરવાની છે કે પ્રિન્ટ મલ્ટિફિકેશન ટેબલ. જો ખબર હોય તો ટ્યુટોરિયલ 5 માં મેં તમને ઓપરેટર શીખવાડ્યા એવી રીતે જ છે. ઠીક છે, ચલો પ્રિન્ટ plain multiplication table of number entered by user in pretty first. ઠીક છે, એનો તમને એક એક્ઝામ્પલ ધારો કે દઈ શકું છું. ઠીક છે, एक एग्जाम्पल देवा मांगू छो. मानो ये मैंने इनपुट दिया 6 तो मानो उभा 2 मिनिट. Number you went multiplication table of चलो गाइस, તમને એક એક્ઝામ્પલ મેં તમને આપું છું. ઠીક છે, એવી જ રીતે સતત તમે મને સોલ્વ કરીને બતાવવાનું છે. ઠીક છે, પ્રિન્ટ મલ્ટિફિકેશન ટેબલ ઓફ નંબર એન્ટર બાય ધ યુઝર ઇનપુટ. ઠીક છે, મલ્ટિફિકેશન ટેબલ વિચારો તમને થોડીક તમે મદદ કરું છું બે. ઠીક છે, થોડીક મદદ કરું છું. તમે પહેલી એક્સરસાઇઝ છે નાની એ તો તમને મદદ કરું છું. ઠીક છે, एग्जाम्पल તમને આપું ઇનપુટ એન્ટર ધ નંબર યોર વેન मल्टीप्लिकेशन टेबल આપણે લઈ લઈએ 6 तो आउटपुट में हम वहाँ क्या आएगा देख लो एक बार. तो आउटपुट में मेरे को ऐसा चाहिए. ठीक है, आउट एक सेकंड आउटपुट में मेरे को ऐसा आएगा. ठीक है, 6 गुया 1 कितना होता है 6 गुया 1 हमारा 6 ही होता है. ठीक है, 6 2 कितना होता है 12 होता है. ठीक है,
इस तरह से તમારે इस तरह से તમારે આખું મલ્ટીપ્લિકેશન ટેબલ તમારે પ્રિન્ટ કરાવીને બતાવવાનું છે। वो यहाँ पे डॉट डॉट की कहा कि आपको जो छ का मल्टीप्लिकेशन छनो गयो है ना छनो मल्टीप्लिकेशन ये તમારે પ્રિન્ટ કરાવવાનું છે ઠીક છે તમારી રીતે છનું 5 18 એવી રીતે ઠીક છે મલ્ટીપ્લિકેશન ટેબલ તમારે પ્રિન્ટ કરવાનું છે ગાઈસ ફટાફટ ઠીક છે। જો આ મલ્ટીપ્લિકેશન ટેબલ તમે સોલ્વ કરશો તો મને સોલ્વ કરશો એ પહેલા તમે એક કામ કરવાનું છે એ પહેલા તમે સોલ્વ કરવાનું હોય તો મને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો કે ચેલેન્જ એક્સેપ્ટેડ ઠીક છે ફટાફટ મને તમે પહેલા મને છે ને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો કે ચેલેન્જ એક્સેપ્ટેડ પછી તમે આ એક્સરસાઇઝ સોલ્વ કરજો ઠીક છે જો સોલ્વ થઈ જાય ને આ એક્સરસાઇઝ તો તમને મને કોમેન્ટ સેક્શનમાં તમારે એનું દઈ દેવાનું છે ઠીક છે કોમેન્ટ કરી દેજો ઠીક છે સોલ્વ થઈ જાય પછી ઠીક છે અને જેને ન આવડતું હોય તો એને હું આના પછીના વિડીયોમાં એનું સોલ્યુશન આપી દઈશ ઠીક છે અને પછી ટ્યુટોરિયલ 7 માં સોલ્યુશન આવી જશે મલ્ટીપ્લિકેશન ટેબલનું ઠીક છે જ્યાં તો તમે આ સોલ્વ કરો ઠીક છે આમ તો આવેલું છે ઠીક છે જેમાં ટ્યુટોરિયલ 5 નો વિડીયો જોઈ શકો હોય તો એને ખબર હશે જોઈ લ્યો તો ખબર હશે તો એને આવડશે ઠીક છે ટ્યુટોરિયલ 4 માં આપણે ચેપ્ટર ચલાવ્યું તો ઓપરેટર ઈ ને પ્રેક્ટિકલ મેં તમને પ્લેલિસ્ટમાં જશે ઠીક છે कुछ આપણે એકવાર જોઈ લે પ્રિન્ટ મલ્ટીપ્લિકેશન ટેબલ ઓફ અ નંબર એન્ટર બાય યુઝર ઇન PT4 ઠીક આપણે પ્રિન્ટ મલ્ટીપ્લિકેશન ટેબલ ને આપણે પ્રિન્ટ કરવાનું છે તમારે સિમ્પલી મેં તમને એક્ઝામ્પલ આપ્યું છે ઇનપુટમાં એન્ટર ધ નંબર યોર વેલ મલ્ટીપ્લિકેશન ટેબલ ઓફ ઠીક તો આપણે કેનો મલ્ટીપ્લિકેશન ટેબલ જોઈએ 6 નું તો આપણું આઉટપુટ આ રીતે આવી જાય 6 1 6 6 12 એ રીતે 6 થી 10 સુધી આવી જશે જે પણ ઉપર મલ્ટીપ્લિકેશન ટેબલ એટલે ખબર ગયો ચલો ગયો તમે ગમે એવી આપી શકો 5 નો 10 નો જે પણ લખશો એનું મલ્ટીપ્લિકેશન ટેબલ બની જાય ઠીક નો આવડે તો કઈ ગભરાવના નહીં ઠીક ફટાફટ જેને આવતા સુધી મેં કહ્યું છે જેના એક્સરસાઇઝ જોતી હોય તો ચેલેન્જ આપો તમે કોમેન્ટ સેક્શનમાં મને ચેલેન્જ એક્સેપ્ટ લખીને મોકલી શકો છો મને ખબર પડે એ લોકોને બધાને સાઉટ આઉટ આપીશ ઠીક છે બધાને ડીલ આપીશ ચેલેન્જ એક્સેપ્ટેડ લખીને મોકલજો ફ્રી સોલ્વ કરતો ચેલેન્જ એક્સેપ્ટેડ મોકલ્યો છે બધાને બધાને ડીલ આપીશ ઠીક છે એટલે બધાને સાઉટ આઉટ આપી દઈશ આપીશ ઠીક છે ચલો ફટાફટ જાઓ ઠીક છે ચલો હેલો ગાઈસ આજે તમે સી લેંગ્વેજની પ્લેલિસ્ટ નથી એક્સેસ કરી તો તમે સી લેંગ્વેજની પ્લેલિસ્ટ તમે આ રીતે બુક માર્ક કરી લેજો ઠીક છે જરૂર છે લેટર તમારી આ ચેનલ છે ખોવાઈ જાય ઠીક છે આ ચેનલ ન ખોવે તો મારી પ્લેલિસ્ટને બુક માર્ક કરી લેજો ઠીક છે અને આ રીતે પ્લેલિસ્ટને સેવ કરવાનું પણ ભૂલતા નહીં ઠીક છે અને આમાં એક વિડીયો નાખેલા જ છે ઠીક છે પહેલેથી જોતો ને નતા હોય એટલે મારી ક્યુકુસને એક્સરસાઇઝને ચેલેન્જ એક્સેપ્ટેડ લખીને મને કોમેન્ટ સેક્શનમાં મોકલજો અને જે સોલ્વ થઈ જાય ને ક્યુકુસ એ મને એનો કોડ મને કોમેન્ટ સેક્શનમાં લખજો એનો કોડ હું ટ્રાય કરીશ ઠીક જો મિસ્ટેક હશે તો તમને રિપ્લાય કરીશ ઠીક ચલો જો વિડીયો હજી સુધી તમને પસંદ આવતો હોય તો તમે લાઈક કરી શકો છો સબસ્ક્રાઈબ કરી શકો છો નોટિફિકેશન ઓલ પર સિલેક્ટ કરી દેજો ઠીક પણ લાઈક કરવાનું ખાસ કરીને ભૂલતા नहीं ठीक है गाइस चलो હવે चलो આ वीडियो में इतना ही गाइस आप इस वीडियो में इतना ही गाइस थैंक यू फॉर वाचिंग अ वीडियो आई सी यू नेक्स्ट टाइम।